આપ જે જોઈ રહ્યા છો તે કોઈ એક આ મૂવીના કે ફિલ્મના કોઈ પિક્ચર નથી, પણ એક સત્ય હકીકત છે કે એક સંસ્થા એવી છે કે જ્યાં બગડે નહીં એના માટે એક ઝુંબેશ લાવી રહી છે. ત્યારે ઝુંબેશનું નામ છે અન્ન બચાવો જીવ બચાવો. ત્યારે આનાથી અનેક લોકોના ઘરે જે જમનાર છે એમને જમવાનું નથી મળતું, ત્યારે આના તરફથી જમવાનું પણ મળે છે. જ્યારે અન્ન બગડે નહીં એના માટે. ત્યારે આપણી વચ્ચે નિલેશભાઈ, આ તમારી સંસ્થા કઈ રીતનું કામગીરી કરી રહી છે? જી, સૌપ્રથમ તો મહેશભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારી આ ઝુંબેશની નોંધ લીધી. અમારી જે આ ઝુંબેશ છે અન્ન બચાવો જીવ બચાવો, એ છેલ્લા 2 વર્ષથી સુરતમાં કાર્યરત છે. અને જે અમુક અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ સમાજો, અલગ અલગ પરિવારો દ્વારા જે સામૂહિક આયોજનો થતા હોય, એ સામૂહિક આયોજનોમાં આયોજકોના આમંત્રણને માન આપીને અમારી આ ટીમ આ પ્રકારના પ્લે કાર્ડ લઈને ત્યાં જઈએ છીએ. અને જ્યાં જમણવાર ચાલતો હોય ત્યાં લોકો વચ્ચે આ પ્રકારના પ્લે કાર્ડ ગળામાં પહેરીને અમારી આ બાળકોની ટીમ ત્યાં ફરતી હોય છે. જેના લીધે શું થાય છે કે લોકોને અમારી 2 જ અપીલ હોય છે. નંબર 1, પહેલું કે જોઈએ એટલું જ થાળીમાં, અને બીજું જેટલું લીધું છે એટલું બતાવી દો. અમે 2 માંગણી કરીએ છીએ, એમાંથી કોઈ એક પૂરી કરવાની છે. કાં જોઈએ એટલું લો અથવા તો જેટલું લીધું છે એટલું પૂરું કરો. એમ એક પણ અન્નનો દાણો બગાડો નહીં. અને અમારી આ માંગણીને ધ્યાનમાં રાખીને દરેક લોકો અમને પોઝિટિવ રિસ્પોન્સ આપે છે. અને અમારા જે બાળકો છે એમને શુભકામના પાઠવે, બહુ સારું કામ કરો છો અને લોકો અમારી આ માંગને સંતોષે છે, એનો ખરેખર અમને આનંદ છે. પણ ખૂબ સરસ કાર્ય એવું કરી રહ્યા છે કે લોકો તમને સંતોષવાના કહેવાના જ છે ને કે મસ્ત કામ કરો છો. આવું કોઈ કાર્ય વિચાર્યું પણ નહીં હોય કે અત્યારે એક લોકોની અંદર ફેસબુકની અંદર એવા ફોટા વાયરલ કરે કે આ જેટલું જોઈએ તેટલું લેવું જોઈએ, પણ તેની ઉપર કામગીરી કોઈ નથી કરતું. ત્યારે આ સંસ્થા એવું છે તેની ઉપર 2 વર્ષથી કામગીરી પણ કરી રહી છે. ત્યારે આપણે પણ જેટલું જોતું હોય અને જમતા હોય ત્યારે એટલું જ લેવું જોઈએ, જેથી કરીને અન્નનો બગાડ ના થાય. જી ચોક્કસ મહેશભાઈ, પણ અગાઉ છેલ્લા 2 વર્ષથી હું આ ચલાવું છું. 2 વર્ષ પહેલા મેં આ પ્રકારના પોસ્ટર સોશિયલ મીડિયામાં હું શેર કરતો. અમુક પોસ્ટ આવતી તો સોશિયલ મીડિયામાં શેર કરતો. પછી મને એવું થયું કે ખાલી સોશિયલ મીડિયા પૂરતું કેમ, ગ્રાઉન્ડ લેવલે પણ જો લોકોમાં જાગૃતિ આવે તો એના માટે મને એક વિચાર આવ્યો કે આ પ્રકારના પ્લે કાર્ડ લઈને અમારી આ બાળકોની ટીમના સહયોગથી મેં અલગ અલગ સામૂહિક મેળાવડામાં છેલ્લા 2 વર્ષથી હું સેવા આપી રહ્યો છું. અને આપ પણ જાણો છો કે 8 વર્ષના બાળકથી લઈને 80 વર્ષના દાદા દરેકને ખબર છે અન્નનો બગાડ ના કરાય. પણ તકલીફ એટલી છે કે યાદ નથી આવતું. જ્યારે ડીશ હાથમાં આવે છે ત્યારે યાદ નથી આવતું. બરાબર? એટલે અમે કોઈ એવું રોકેટ સાયન્સ નથી. અમારા બાળકોની ટીમ એક વિનમ્રતાથી યાદ કરાવે છે કે ભાઈ જોઈએ એટલું અન્નનો બગાડ ના કરો. અને લોકો દ્વારા અમારી આ માંગને સ્વીકારી અને અન્નનો બગાડ બને એટલો ઓછો થાય અને વધુમાં વધુ લોકો આ પ્રકારે જાગૃત થાય એ અમારા પ્રયાસને એક સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો અન્નનો બગાડ કરતા અટકાવી રહ્યા છે. ખૂબ સરસ વાત કરી નિલેશભાઈ.